મનુષ્ય જીવન દુર્લભ છે, મર્યાદિત છે, અનિયત છે. અને એ મનુષ્ય જીવનની સાર્થકતા માત્ર આત્મજ્ઞાનની પ્રાપ્તિથી છે. લક્ષ્મી નહીં, અધિકાર નહીં, પરિવાર નહીં, દાન, શીલ, તપ પણ નહીં, અને તમારા જ્ઞાનનો જબરજસ્ત સયોપશમ પણ નહીં. માત્ર આત્મજ્ઞાનથી એની સાર્થકતા છે. અને તેથી આત્મજ્ઞાનની પ્રાપ્તિ અર્થેનો જે કોર્સ છે એ થોડા સમય માટે સમજી આગળ વધશું. આત્મજ્ઞાનની પ્રાપ્તિ એટલું તો સમજી લો કે આત્મજ્ઞાનની પ્રાપ્તિ કરવી હોય, યુ વિલ નીડ ટુ કમ આઉટ ઓફ યોર કમ્ફર્ટ ઝોન. તરવાનું મન થાય તો સ્થળ છોડી અને જળમાં જવાની તૈયારી હોવી જોઈએ. તમે એ ઈચ્છા પણ પૂરી કરો અને તમને પાણીમાં પણ ન જવું હોય, થલ છોડો, જળમાં જવાનું સાહસ અથવા પ્રયત્ન. કેટલાક નવા શીખાવ માટે સાહસ કહેવાય, જૂના માટે એટલીસ્ટ અટેમ્પ્ટ કહેવાય, પ્રયત્ન કહેવાય, પ્રયાસ કહેવાય. પણ એ માટે તારે કમ્ફર્ટ ઝોનની બહાર નીકળવું પડશે. અને આત્મજ્ઞાનની પ્રાપ્તિ માટે તારે વિચારવાનો ઢંગ, તારો વર્તવાનો ઢંગ, તારો માનવાનો ઢંગ, આ બધામાં ફેરફાર કરવા પડશે. અને યુ હેવ ટુ બી હેપી કમિંગ આઉટ ઓફ યોર કમ્ફર્ટ ઝોન. મીન્સ તમારો પેશન એવું હોવું જોઈએ કે આઉટસાઇડ ધ કમ્ફર્ટ ઝોન યુ ફાઇન્ડ અ કમ્ફર્ટ ઝોન. Because outside the comfort zone is a challenging zone. આમ નોર્મલી. પણ તમારો પેશન એવું હોવું જોઈએ કે આઉટસાઇડ ધી કમ્ફર્ટ ઝોન, પિયર છોડીને સાસરે જાઓ તો ઇટ ઇઝ કમિંગ આઉટ ઓફ ધી કમ્ફર્ટ ઝોન. પણ સાસરામાં મન લાગેલું હોય તો યુ આર કમિંગ ઇન ટુ અ કમ્ફર્ટ ઝોન ઓનલી. વેરી ક્લિયર? તો આ જરૂર છે. અને નિષ્ઠાપૂર્વકના અભ્યાસની જરૂર. દરરોજ થોડી થોડી શક્તિ વધારતા જાઓ. આમ તો દરરોજ વધી જ રહી છે, 1.5 કલાક, 2 કલાક, 2.5 કલાક. અને ધીમે ધીમે આ તો બેસવાની ક્ષમતાની વાત થાય. મનની શુદ્ધતાની શક્તિ, મનની ગ્રહણ શક્તિ વગેરે ધીમે ધીમે વધારતા જાઓ. એ રુચિ ધીમે ધીમે બી વધતી જશે તો તમે થોડા સમયની અંદર ઘણી પ્રગતિ અનુભવશો. પણ દરરોજ વધવી જોઈએ. એક વ્યક્તિને એક મોટો પેલો કૂતરાનું નામ શું? બહુ મોટો ટાઈગર જેવો જ લાગે તે, એલ્સેશિયન. તો એ કૂતરાને તમે હાથમાં, નાના બાળકને કીધું કે તું હાથમાં ઉચકી શકે? ઉચકી શકે? નાનું બાળક ઉચકી શકે. જો એ કૂતરું નાનું હોય ત્યારથી એને પકડવાનું સ્ટાર્ટ કર્યું હોય અને દરરોજ એને ઉચક્યા કરે, એક બાજુ કૂતરું મોટું થશે, બીજી બાજુ તારી ઉચકવાની શક્તિ વધતી જશે. અને એ બે એવું પેરેલલ ચાલશે કે તને ક્યારે પણ કોઈ પણ દિવસ ભાર સડનલી વધી ગયો હોય એવું નહીં લાગે. પણ તું સડનલી જાન્યુઆરીમાં કરે ને પછી એકદમ ઓગસ્ટ સપ્ટેમ્બરમાં જાગે કે હવે મારે પાછું ઉઠવું, તો તને બહુ ભારે લાગશે, બહુ કષ્ટદાયક લાગશે. એટલે કોર્સ આખો સમજવાની જરૂર છે, નિષ્ઠાપૂર્વક એ કોર્સ કરવાની જરૂર છે. તો અવશ્ય આત્મજ્ઞાનની પ્રાપ્તિ થાય. અને હવે સંવત્સરી બહુ દૂર નથી અને એ દિવસે આવવાનું છે કે તથા અર્થાત સત્પુરુષની પ્રાપ્તિ થઈ. આત્મજ્ઞાન દુર્લભ નથી, સુલભ છે. આપણે શરૂ કર્યું દુર્લભતાથી અને આ 7 દિવસનું ધર્મ શ્રવણ કરતાં તમે બોલશો કે હા, આત્મજ્ઞાન દુર્લભ નથી, સુલભ છે. કારણ કે આવા પ્રકારનું પરિણમન જે 5-6 દિવસ બોલાશે, રાતથી શરૂ થશે સાંજના, એવું હું અનુભવું છું. અને એ અનુભવું છું એટલે આત્મજ્ઞાન કંઈ દુર્લભ નથી, સુલભ છે. તો નિષ્ઠાપૂર્વક અવશ્ય, પણ ફૂલ પ્રોસેસ પૂરું કરવાની જરૂર પડશે. અને એ ફૂલ પ્રોસેસ છે, જો તમે કદી સાંભળ્યું નથી અત્યાર સુધી, શ્રવણ, મનન, નિધિધ્યાસન. સાંભળ્યું છે ક્યારે બી? કારણ કે સાંભળ્યું હોય તો કરતા હો, સ્વાભાવિક છે. શ્રવણ, મનન અને નિધિધ્યાસન. એક સવાર સાંજ શું ટાઈમસર આવો છો એમાં તો એવી કૃતકૃત્યતા લાગે છે કે અમે બધા જ અટેન્ડ કર્યા, 14 અટેન્ડ કર્યા સવાર સાંજ. વેરી ગુડ,
પણ ઇટ ઇઝ ઓનલી 1/3 ઓફ ધ હોલ પ્રોસેસ. શ્રવણમાં જ આવે મનન નિધિધ્યાસન. મને કોઈ એક પગે કોઈ ચાલી શકે? રાજુ ના પાડે છે. મારું માનવું છે ચાલી શકે, ઘસડાઈને ચાલી શકે. એકદમ ફાસ્ટ નહીં ચાલી શકે. એક પગ હોય તો ઘસડાઈને, પણ બે પગ હોય તો કેવો દોડી શકે. વાત એકદમ ક્લિયર છે. તમે ખાલી શ્રવણનો પુરુષાર્થ કરો છો, તમે થોડું ઘસડીને પણ મોક્ષ માર્ગે જઈ શકો છો. કારણ કે સત્યની સમજ તો આવી ગઈ ને. એટલે થોડા પણ એટલા કષ્ટપૂર્વક અને એટલા ધીમે ચાલશો. અને હવે તમને જોઈએ છે ફાસ્ટ રૂપાંતરણ, કે આટલા વર્ષથી સત્સંગ કરીએ છીએ, ભક્તિ કરીએ છીએ, તો હજી એવો ફેર કેમ નથી? કારણ કે તું એક પગે જ જાય છે મોક્ષ માર્ગે. તું મનન નિધિ ધ્યાસન રૂપી જો બીજો પગ બી લઈ આવે તો ફૂલ સ્પીડમાં જઈશ. આ વાત જરા જુદા અર્થમાં 454માં મૂકી છે. લાકડીથી કેડનો ભંગ થયો હોય તે સંસારમાં ઘસરાઈને ચાલી શકે, એવી બધી વાત હું અહીંયા મોક્ષ માર્ગના સંદર્ભમાં વાત કરું. કે એક પગ હોય તો ધીમે જઈ શકે ને અત્યંત કષ્ટપૂર્વક જાય, પણ બે પગ હોય એટલે કે પૂર્ણ હોય તો એ દોડી શકે અને જલ્દી પહોંચી શકે. એવી રીતે આખો કોર્સ જો તમે કરો શ્રવણ મનન નિધિ ધ્યાસનનો, અને પછી રૂપાંતરણ તમે ના અનુભવો એવું બની જ ન શકે. તમે બહુ મહેનત કરો છો, પૂરી શક્તિ લગાડો છો, પણ માત્ર શ્રવણ સુધી. હજી બપોરના બી એક આપણે રાખીએ તો આવશો તમે? હા, પણ આ બધું વીર્ય તમારું ખાલી સાંભળવામાં જાય છે. સવાર બપોર સાંજ બી રાખ્યું. 2003માં કેનેડા હતા, દિવસના 5 પ્રોગ્રામ યાદ છે, 2 ભક્તિના કાર્યક્રમ અને 3 સત્સંગના કાર્યક્રમ. એ બી કેટલા દિવસ માટે? હું 28 દિવસ રહ્યો તો એમાં લગભગ 14 થી 15 દિવસ સુધી તો આવી રીતે દિવસના 5 અને બધા આવે પાછા. મારું કહેવું છે ફૂલ કોર્સ કરશો તો જ ફળની અપેક્ષા રાખજો, નહીં તો ફળની અપેક્ષા નહીં રાખતા. ખાસ કરીને ઇન્ડિયન ડૉક્ટર્સ તો કહેતા હોય છે, હું સ્પેસિફાઈ કરું છું ઇન્ડિયન ડૉક્ટર્સ, કે એન્ટીબાયોટિક્સનો કોર્સ લો તે આખો પૂરો કરવાનો. અમેરિકામાં એવું નથી. એક તો અમેરિકામાં એન્ટી નથી, એન્ટાઈ છે. તો મને સ્નેહલભાઈ પૂછે કે જેવો ન્યુયોર્ક પહોંચું ને એટલે કે બાપા 16-17 કલાક થયા, આરામ થયો, ક્યાં દેખાતા નથી સ્નેહલ. તમે પૂછતા હો, મેં કીધું ક્યાં આરામ કરતો, હું બધું રિવાઇઝ કરતો હતો. અહીંયા એન્ટી બોલવાનું, અહીંયા એન્ટાઈ બોલવાનું, અહીંયા રૂટ બોલવાનું, અહીંયા રાઉટ બોલવાનું, આ જ બધું કરતો હો. સમજ્યા? એટલે કે નથી કરતો. હા, તો ત્યાં અમેરિકામાં એવું આ વખતે મારાથી શરૂ કરી હતી અને પછી થોડા ટાઈમમાં સારું, અડધા દિવસમાં જ સારું થઈ ગયું, તો કે હવે બંધ કરી દો. તો અમારા ઇન્ડિયામાં તો ફૂલ કોર્સની આખી સિસ્ટમ છે. શ્રવણ હોય તો પણ મનન નિધિ ધ્યાસન કરીને પૂરું કરવાનું, અને એન્ટાબાયોટિક્સનો કોર્સ હોય તો એ બી પૂરો કરવાનો. ઇન્ડિયામાં તો એવી આપણે ભલામણ છે, બરાબર છે, ડૉક્ટરોની બી અને મહર્ષિઓની પણ. આટલી બધી તું મહેનત કરે પણ માર્ગ જ સમજો નથી. એક વ્યક્તિ હમણાં હતા તો એના જન્મદિવસ નિમિત્તે કે ફોન બંધ કરું, આ કરું. મેં બધી તૈયારી એના ભોજનની સાથે આખો દિવસ ગાળવાની કરી, હું કમ્યુનિકેટ કેવી રીતે કરું? મેં કીધું આ વ્યક્તિને હજી સત્પુરુષના સમાગમ સિવાય જો બીજી ચીજ મહત્વની લાગતી હોય તો ધર્મ ઋણાનુબંધથી શરૂ થયો છે, યોગ્યતાથી પ્રાપ્ત થયો નથી. અને એ વાત શ્લોક રૂપે આવશે, શ્લોક રૂપે, કે તને સત્સંગ મળતો હોય તો તને તીર્થયાત્રા, વ્રત, તપ કશું કરવાની જરૂર નથી. આ તો જેને નહીં મળતું હોય એ અધિકારી રહેવા માટે કરતો રહે. પણ તને મળતું હોય ને, જે તું તારા નિર્ણયો તારા આત્મહિતમાં અંતરાય રૂપ બન્યા હોય, તો હજી ઘણું પરિભ્રમણ છે. આટલો ભૂખ્યો રહ્યો, આટલી મહેનત કરી અને છતાં પરિભ્રમણ એટલું ને એટલું છે. વાત અત્યારના તો આપણે શ્રવણ મનન નિધિ ધ્યાસનના ફૂલ કોર્સ કરવાની. આ પર્યુષણમાં તમને જમતા કેટલી વાર લાગે? પર્યુષણમાં પૂછું છું. 15 મિનિટ. આ મગ હોય ને મગ દાળ હોય ને એવું હોય, કંઈ 56 ભોગ થોડી, કંઈ જન્માષ્ટમી થોડી છે. હા, તો કેટલો ટાઈમ લાગે? 15 મિનિટ. અને પછી 15 મિનિટ પછી પાછા જમો ને તમે, તો શું કરો? ડાયજેસ્ટ કરો. એ ડાયજેશન પ્રોસેસ કેટલો ચાલે?
3-4 કલાક, કારણ કે 4-5 કલાકમાં પાછી ભૂખ લાગતી હોય, પણ આપણે થોડું ખેંચતા હોઈએ છીએ ને પછી પાછું ભોજન કરતા હોય. જમવાનો ટાઈમ અને પચાવવાનો ટાઈમ મને રેશિયોમાં આપો. 1:16. બસ આટલું તમે રાખજો. જેટલું શ્રવણ કરો 16 ટાઈમ્સ મને. પચાવ્યા વિના તમે નવું નાખશો ને, બહુ ખુશી થશે કે અમે સવારના બી સત્સંગ કર્યો, અમે સાંજના બી કર્યો, પણ કાં એની બધું વિષ્ટાની જેમ નીકળી જવાનું છે. વિષ્ટા બની નીકળી જશે. પાચન થયા વિના ન લોહી બનવાનું છે, ન તંદુરસ્તી પ્રાપ્ત થવાની છે. તારું ધ્યેય જે છે એ પ્રાપ્ત નહીં થાય. ભલે હમણાં નહીં થાય તો 2-4 મહિના, હજી તો દિવાળી સુધી આની પરાવર્તના આપણે કરી જ શકશું, પણ વારંવાર વધુ ને વધુ કર. પહેલી વાત છે, જો તું પરાવર્તના જ ન કરે, તને હજી તો હું સવારનો ઉદ્ઘોષમાં શું આવ્યું એ પૂછું અને તને યાદ ન હોય તો તું રમણતા શેમાં કરશે? કારણ કે નવું જોઈએ, નવું જોઈએ. આ આત્માર્થીના લક્ષણ નથી, ટાઈમપાસના લક્ષણ છે. ટાઈમપાસ કરવું હોય, આત્માર્થીનું લક્ષણ એ છે કે નહીં, હજી મને પેલું પચ્યું નથી, મને પચાવવા માટે થોડો સમય જોઈએ, મનન કરવા માટે થોડો સમય જોઈએ. આખો કોર્સ ક્યાંથી સ્ટાર્ટ થાય છે? જો થોડું ગળું ને માથું બંને કામ મદદરૂપ નથી, એટલે તમને મને હેલ્પ કરવું પડશે. પહેલું, શ્રવણ શબ્દ કેમ છે? આપણે તો વાંચન કરતા હોઈએ છીએ. શ્રવણ તો કે સાધનમાં શ્રવણ, સત્પુરુષ પાસે પ્રત્યક્ષ અનુભૂતિપૂર્વકનો બોધ સાંભળવો. વાંચવો એ તારી હીન પુણ્યાય છે. જો તારી પુણ્યાય હોય તો શ્રવણ લખ્યું છે, શ્રવણ. અને પત્રાંક 200માં તો પ્રભુએ એટલું સ્પષ્ટ કર્યું છે કે શાસ્ત્રમાં રહેલી આજ્ઞા પરોક્ષ છે, નકામી છે. એવું કૃપાળુદેવે નથી કીધું. શાસ્ત્રમાં રહેલી આજ્ઞા પરોક્ષ છે, જીવને અધિકારી થવા માટે જરૂરી છે. મોક્ષ માટે તો જ્ઞાનીની પ્રત્યક્ષ આજ્ઞા આવશ્યક છે. ફરીથી કહું છું, શાસ્ત્રમાં જે આજ્ઞા છે એ આજ્ઞા પરોક્ષ છે અને જીવને અધિકારી થવા માટે હેલ્પફુલ પણ છે. મોક્ષ માટે, એટલે અહીંયા આપણો વિષય આત્મજ્ઞાન છે, એટલે મિથ્યાત્વ રૂપી મોક્ષ માટે. મોક્ષ માટે જીવે જ્ઞાનીની પ્રત્યક્ષ આજ્ઞા આરાધવી જોઈએ. આનાથી વધારે શું સ્પષ્ટ જોઈએ? ટ્રેડિશન, તારા માટે તો શાસ્ત્ર બી નથી. તારા મા બાપે જે ધર્મના સંસ્કાર આપ્યા એને તે ધર્મ માન્યો છે. મા બાપને પૂછ, તમે જ્ઞાની કે અજ્ઞાની? તો અજ્ઞાની પાસે મળેલા ભલે શુભ સંસ્કાર એ એટલા સેટ થઈ ગયા છે કે જ્ઞાની દ્વારા શ્રવણ કરેલી વાત પણ તને ગૌણ કરવા જેવી લાગે છે. આ જીવની મુમુક્ષુતાની ખામી છે. છતાં બહારમાં એટલી ધાંધલ કરતો જોશે અને ભીતર મુમુક્ષુતાની ખામી. એટલે વાત શું છે? વાંચન નહીં, શ્રવણ. પણ તારા પુણ્ય એટલા સ્ટ્રોંગ ના હોય કે તને સતત ગુરુ મુખેથી શ્રવણ કરવાનો અવસર મળે. તું હીન પુણ્ય હોય, ઓછા પુણ્ય હોય તારી, તો સત્સંગના, પ્રત્યક્ષ સત્સંગના અભાવે કે વિયોગે, હોય જ નહીં પ્રત્યક્ષ સત્સંગ, અભાવે કે હોય પણ વચમાં ઘણા અંતરાયો હોય, એટલે વિયોગે. કયા બે? અભાવે અને વિયોગે સત્પુરુષની આજ્ઞાથી તું શાસ્ત્ર વાંચન કરજે. ક્યારે ક્યારે? અભાવે, વિયોગે અને આજ્ઞાથી તું શાસ્ત્ર વાંચન. અને શાસ્ત્ર વાંચનથી ઘણો લાભ છે, કારણ કે એ શાસ્ત્ર વાંચનની ક્રિયા ચાલતી હોય, સ્વાધ્યાય ચાલતો હોય, ત્યારે તો તમારી ભાવ શુદ્ધિ થતી જ હોય. પરંતુ માલા ગણતા હોય ત્યારે ભાવ શુદ્ધિ હોય, પણ માલા પૂરી થઈ જાય પછી એ ભાવ ચાલ્યો બી જાય. ત્યારે સ્વાધ્યાયનો લાભ એ છે કે એ પૂરો થઈ ગયા પછી બી જે સમજ ઘૂસી ગઈ છે ને અંદર, એ સમજ તારી ભાવ શુદ્ધિ કર્યા કરશે. શ્રવણ વખતે કે વાંચન વખતે આ યોગ્ય છે ને આ અયોગ્ય છે એવા જે નિર્ણયો થયા એ તમને પછી પણ
સ્મરણમાં તો આવ્યા કરશે. એટલે અત્યારે પણ ભાવ શુદ્ધિ કરે અને લાંબા સમય સુધી એ ભાવ શુદ્ધિનું કારણ બને છે. એટલે આ શ્રવણ અથવા તો વાંચન, હવે અભાવે વિયોગ એના કારણે વાંચન, શ્રવણ વાંચન એ બહુ લાભનું કારણ છે. કારણ કે વિકારોને દૂર કરવા માટે પ્રેરણા અને માર્ગદર્શન એમાંથી પ્રાપ્ત થાય છે. સ્પષ્ટ છે? તો શ્રવણ પછી જે વાંચનની વાત આવી, હવે શ્રવણમાં તો સત્પુરુષની જવાબદારી છે તમને શું શ્રવણ કરાવવું, પરંતુ વાંચન તો પાછી આપણી ચોઈસ પર રહે છે. એટલે કેવું વાંચન? તો કે તારે વિકાસ કયો કરવો છે? બુદ્ધિનો, હૃદયનો, આધ્યાત્મિક વિકાસ કરવો છે. શેનો વિકાસ કરવો છે? આધ્યાત્મિક વિકાસ કરવો તો તારા જે ગ્રંથ વાંચન એનો વિષય અધ્યાત્મ હોવો જોઈએ. અને આધ્યાત્મિક બોધ બે પ્રકારે બતાવ્યા છે, ઉપદેશ બોધ અને સિદ્ધાંત બોધ. ઉપદેશ બોધ, ધ એથિકલ પાર્ટ ઓફ સ્પિરિચ્યુઆલિટી. સિદ્ધાંત બોધ, the metaphysical part of spirituality. The ethical part, which includes vairagya, upsham, bhakti, mumukshutta વગેરે. And the metaphysical part, એટલે આત્માના 6 પદ વગેરે, ફિલોસોફી, જીવ, જગત, જગદીશનું સ્વરૂપ, એ વિશેની જે વાત છે. સો વૈરાગ્ય, ઉપશમ, ભક્તિ વગેરે. અને આ ઉપદેશ બોધ પરિણમ્યા વિના સિદ્ધાંત બોધ પરિણમતો નથી. એટલે તું ગ્રંથ સિલેક્શનમાં ખૂબ ધ્યાન રાખજે. ઉપદેશ બોધનું કાર્ય છે તારામાં પોઝિટિવ ઇમોશન્સ ઊભા કરવા, ભક્તિના, વૈરાગ્યના પોઝિટિવ ઇમોશન્સ ઊભા કરવા. અને સિદ્ધાંત બોધનું કાર્ય છે તને આત્મામાં સ્થિર કરવાનું. પોઝિટિવ ઇમોશન્સ ઓફ ભક્તિ, વૈરાગ્ય, ત્યાગ વગેરે. અને શાંત કરવું, સ્થિર કરવું, આત્માનું સંધાન કરવું, એ સિદ્ધાંત બોધનું. તો વૈરાગ્ય ઉપશમ વિના ન તત્વ સમજાય છે, ન ચંચલપણું જાય છે. અને કોકવાર તો એ સિદ્ધાંત બોધ નુકસાનકારી પણ બની જાય છે. એટલે આ રીતે કરવું. સ્વાધ્યાયને તપ કીધું છે. સ્વાધ્યાયમાં ઘણા લાભ છે. સૌથી મુખ્ય લાભ તો સાવ ઓછું કષ્ટ છે. તમને શું લાગે છે? હમણાં બહુ કષ્ટ પડે તમને આ સાંભળવાનું? ઉપવાસમાં કષ્ટ સારું એવું છે, અને એ 12 વાગે તો ચોક્કસ ખબર પડે છે. સ્વાધ્યાયમાં શું કષ્ટ છે? જે થોડો ઘણો બી કષ્ટ હોય તે મને છે. શું બોલવું ને કેટલું બોલવું ને કેવી રીતે બોલવું ને ટાઈમસર પૂરું કરવું, એનું હાયેસ્ટ એ. શું બોલવું એ પ્રોબ્લેમ નથી, પણ શું છોડી દેવું એનું ટેન્શન મને રહે છે. સવાર સાંજના નથી રહેતું, પણ સવારના રહે છે. કારણ કે પઠન બી કરવાનું છે માટે. તો કષ્ટ તમને કાંઈક છે? ચેર છે, બેકરેસ્ટવાળી છે, તો ચાલુ કષ્ટનું 0 નામ. શું કષ્ટ? કાંઈ નહીં. એમાં તો સાંજના તો અપૂર્વજી લાંબા પગ બી કર્યા હતા. એન્ડમાં એકદમ 9:45 થી 10 પગ બી થોડા લાંબા કર્યા હતા. એટલે આમ આખું સ્લાઇડિંગ હતું. નો કષ્ટ. તમને રુચિપૂર્વક સાંભળવાનું મન થાય કે અરે પાછું આજે સાંભળવું પડશે. એટલે માનસિક કષ્ટ બી નથી, શારીરિક કષ્ટ બી નથી, બૌદ્ધિક કષ્ટ બી નથી. કારણ કે બહુ સિમ્પલ બધું એક્ઝામ્પલથી જ ચાલે છે, દ્રષ્ટાંતો સભર જ છે. એટલે બૌદ્ધિક કષ્ટ સ્વાધ્યાય અલ્પ કષ્ટ સાધ્ય છે. એટલે થોડા જ કષ્ટ લઈને તમે ઉત્તમોત્તમ ફલ પ્રાપ્ત કરી શકો એવી ધર્મક્રિયા છે. આ વાત તો મગજમાં બેસે એવી છે કે ઓછામાં ઓછું કષ્ટ અને ઘણા લાભ. અરે લાભ જ લાભ. કેટલા ગણાવ? તમે બોલો કેટલા ગણાવ? પહેલું તો તારો સંશય નાશ થશે. ગઈકાલે સત્સંગ પછી બધા ડિગ્નિટરી રૂમમાં મળવા આવ્યા તો કેટલા કે એટલા બધા પ્રશ્નો લઈને આવ્યા, બધા જ સોલ્વ થઈ ગયા. મેં કીધું એ મારો પ્રતાપ નથી, એ સ્વાધ્યાય તપનો પ્રતાપ છે. સ્વાધ્યાયનું કામ જ છે તમારા કન્ફ્યુઝન્સ, ડેલ્યુઝન, ફ્રસ્ટ્રેશન, ટેન્શન આ બધું શાંત કરી દે. પહેલું તો સંશય નાશ કરે, બીજું અજ્ઞાન નાશ કરે, ઘણા ક્ષયોપશમ વધારે, ભાવોની શુદ્ધિ કરે, લીધેલ વ્રતમાં અતિચાર ન આવવા દે, દ્રઢતાથી પાલન, કારણ કે મોહને મંદ કરે છે, શિથિલતાને બંધ કરે. એટલે અનેક સૌથી મહત્વનું તો વિકલ્પો ઘટાડી
અને વૃત્તિ અંતર તરફ વળવા લાગે છે. આ સ્વાધ્યાયનો ઉત્તમ લાભ છે. એટલે સ્વાધ્યાયનો ફાયદો શું છે કે કષ્ટ ઓછામાં ઓછું અને ફાયદા ઘણા. એટલે આ સ્વાધ્યાય એ શ્રવણમાં આવી જાય છે. શ્રવણ વાંચન કહો. પછી શું? તો પછી કે છે શ્રવણ પછી મનન, ફેરવવું. જૈન દર્શનમાં સ્વાધ્યાયના 5 પ્રકાર બતાવે: વાંચના, પુરુષના, પરાવર્તના, ધર્મકથા અને ભાવના અનુપ્રેક્ષા. એમાંથી 3 શ્રવણમાં જાય: વાંચવું, પૂછવું ને ચર્ચા. વાંચવું, પૂછવું, ચર્ચા એ 3 શ્રવણમાં જાય. ચર્ચા મનનમાં બી લઈ શકાય જો પરાવર્તના રૂપે. શ્રવણ, વાંચન, પૂછવું, શંકા નિવારણ માટે પૂછવું અને ચર્ચા. અને પરાવર્તન, રિવાઇઝ અને ભાવના અનુપ્રેક્ષા એ જશે મનન. 5 પ્રકારે સ્વાધ્યાય થાય તો મોહને નાશ કરી શકે. જો આ ઊભી કરો, આમ મુઠ્ઠી બાંધો અને હવે બાજુવાળાને ઠોકો, એને થોડું પણ લાગશે. હવે એક આંગળીથી એને ટચ કરો, ખાસ કાંઈ થયું નહીં. તમે ખાલી શ્રવણથી મોંને ટચ કરો તો એને કહો ચાલું, મોં તૂટતો જ નથી. શ્રવણ કરો, પૃચ્છા, પરાવર્તના, ભાવના, ચર્ચા, આ બધું કરતા રહો આ એક જ વિષયની, ને પછી મોંને ટચ કરો, મોં પડી જશે. એટલે તમે જે અપેક્ષા રાખો છો ઉત્તમ ફલની, રૂપાંતરણની, ટ્રાન્સફોર્મેશન, વન્ડરફુલ, પણ એ પ્રકારનું પુરુષાર્થ નહીં કરો તો જીનોક્ત ક્રિયા અને જૈન ગ્રંથો, અધ્યાત્મ ગ્રંથો, વિતરાગની પ્રરૂપના પ્રાપ્ત થયા પછી પણ તમને મોહ નાશનું ફલ અનુભવમાં નહીં આવે. વાંદરાઓ પાસે શીખો. એમાં શું છે? શીખવા જેવું હોય તો શીખીએ ભાઈ. ગઈકાલે જો માછલીમાંથી શીખી શક્યા તો આજે વાંદરામાંથી આપણે દરરોજ એક પશુ લેશું. એવું જો દરેક યોગાસન પશુના જ નામ પર છે ને, એક જ શવાસન જ છે મનુષ્ય પર, એ બી મરી ગયો હોય. બાકી મયુરાસન ને પેલું આસન ને પેલું, બધા તિર્યંચો ઉપર જ છે. એ લોકો માંદા પડતા નથી, એ લોકોને કમરના દુખાવા થતા નથી, બધું જ. તો વાંદરા પાસે એ શીખો. અમે નાના હતા ત્યારે પેલું વાંદરાને શીંગ આપે તો નાનકડું વાંદરું કેટલી શીંગ ખાઈ શકે. થોડા સમય માટે તમે શીંગ ફેંકતા હો, પણ એ વાંદરો શું કરે, એ બધી ભેગી કરીને અહીંયા ભરી દે. તમે જેટલી આપો તમે થાકો, તમારો દાન ધર્મ થાકી જાય, પણ એનો ગ્રહણ ધર્મ ન થાકે. એ બધી અહીંયા ભરી દેશે. તમે જોયો છે કે નહીં? વાંદરાને અહીંયા ભરે અને પછી એકાંતમાં બેસીને બધી ખાશે. સત્પુરુષનો યોગ હોય ત્યારે જેટલું શ્રવણ થાય એટલું કરે. એ પૂજ્ય અંબાલાલભાઈ વગેરે મુમુક્ષુઓએ કર્યું. જેટલો પ્રત્યક્ષ સમાગમ મળે તો પૂરેપૂરો 24 કલાક, કેટલી વખત તો પ્રભુ આખી રાત બોધ કરતા. પાત્ર જીવો હતા ને એટલે 8:30 થી 10, 8:30 થી 10 નહોતું. એ બોર્ડર લાઈન જીવો માટે હોય. પાત્ર જીવ માટે કોઈ ટાઈમ ન હોય. તો જો તારા હૃદય ભેદાયું તો 5 મિનિટમાં પૂરું, અને ન ભેદાયું તો આખી રાત. ત્યાં ને ત્યાં, કારણ કે જ્ઞાનીના પ્રત્યક્ષ સમાગમમાં there is nothing like homework. Everything has to be there and there. Then ક્લાસ વર્ક. તમે શાસ્ત્ર અભ્યાસ કરો, તમે નોંધ કરશો કે હવેથી આમ કરવાનું, હવેથી આમ કરવું. જ્ઞાનીની અપેક્ષા જબરજસ્ત છે, વેરી ડિમાન્ડિંગ. હમણાં ને હમણાં તારા પરિણામ સુધારી દે, હમણાં ને હમણાં તારા પરિણામ શુદ્ધ કર, કાલથી નહીં આજથી. એ તો એટલે જ તો પ્રત્યેક સત્પુરુષનું નિમિત્ત બલવાન નિમિત્ત માને છે કે એ તરત ને ક્લાસ વર્ક જ કરાવી દે, હોમવર્ક માટે કંઈ રખાવતા નથી. સમજ્યા? તો મનન છે ફેરવવું, પરાવર્તનાથી બોધને દ્રઢ કરવું. તમે જો એકની એક વાત તમે ખાલી 2 વખત ફેરવો છો, આપણે કરતા હોઈએ છીએ પરમ સત્સંગની પરાવર્તના કરતા હોઈએ છીએ. ફર્સ્ટ ટાઈમ શું થાય અને સેકન્ડ ટાઈમ શું થાય, એ બંને રિઝલ્ટ જુદા છે. ફર્સ્ટ ટાઈમ જ્યારે તમે સત્સંગ સાંભળો કે
વાંચો જે બી, ત્યારે તમને શું થાય તો કે નંબર 1 તમને સમજાય, જે વાત તમને જાણતા નહોતા એ વાત તમને પકડાય, એટલે સમજાય, એટલે તમારું ચિત્ત પ્રસન્ન થાય. વાહ, કેમ તમે આ તાલીઓ કેમ વચમાં પાડો? કંઈક ક્લિક થયું, કંઈક તમને સ્ટ્રાઇક થયું, કંઈક ફિલ ઇન ધ બ્લેન્ક જે હતું એ ભરાય, એટલે તમારો ઉત્સાહ એકદમ તાલીઓ રૂપે આવે છે. બરાબર? તો પહેલી વખત જ્યારે સ્વાધ્યાય કરો કોઈ પણ ચીજનો, ત્યારે સમજાય, ચિત્ત પ્રસન્ન થાય અને સમજાવનાર પ્રત્યે ખૂબ બહુમાન, પ્રીતિ, વિનય, ભક્તિ જાગે. આવું બને કે ન બને? આ તમે બહુ સરસ વાત કરી, એમ કરીને પછી કે લેવલનું છે, બહુમાન છે, વિનય છે, ભક્તિ જાગે. એક તો તમને સમજાય, ચિત્ત પ્રસન્ન રહે, અને ત્રીજું, અને જ્ઞાની પ્રત્યે બહુમાન વધે, હતું તે પણ વધે. કારણ કે તમારી ખૂટતી કડી મળી ગઈ, એટલે તમારું પેલું ઉપકાર વેદનના કારણે તમને જ્ઞાની ઓર વધારે સારા લાગવા માંડે, મીઠા લાગવા, વિરાટ લાગવા માંડે. હતા જ. પરંતુ જેમ અર્જુનને બોધ થયો તો શ્રી કૃષ્ણ એમને પરમાત્મા તુલ્ય ભાવ જાગ્યો એવી રીતે. તો પહેલી વખત સ્વાધ્યાયમાં શું થાય બોલજો તમને? સમજાય, ચિત્ત પ્રસન્ન બી થાય, જ્ઞાની પ્રત્યે બહુમાન પણ જાય. અને બીજી વખત જ્યારે તમે એ જ ચીજનો અભ્યાસ કરો, જેને કહેવાય પરાવર્તના, જેને કહેવાય રિવિઝન, જેને કહેવાય મનન, ત્યારે શું થાય તો કે પહેલું તો પાકું થાય છે, પાકું થાય છે, અને એનો પ્રભાવ પડે છે તારા ચિત્ત ઉપર, અને વૃત્તિ બદલાય છે. જે પ્રથમ વખતના શ્રવણમાં વૃત્તિ નહીં બદલાય, વૃત્તિ નહીં બદલાય, વૃત્તિ કેવી રીતે બદલવાનું એ સમજાય. પહેલી વખતના સ્વાધ્યાયમાં વૃત્તિ કેમ બદલવી એ સમજાય, પણ જ્યારે તું પાકું કરે, બીજી વખત સ્વાધ્યાય કરે એ જ વિષયનું, ત્યારે તારી વૃત્તિ બદલાય. હવે મને કહો, 2 વખત મિનિમમ કરવું જોઈએ કે નહીં? કારણ કે પહેલું તો વૃત્તિ કેવી રીતે બદલાય એટલું સમજાશે, અને આ સમજાવનારનું પદ નમું, બસ આવો બહુમાન ભક્તિ જાગશે. સારું છે, પણ મોહના ક્ષેત્રમાં, મોહન નાશની પ્રક્રિયામાં શું લાભ થયો? તો કે સમજાયું, બસ મેપ મળ્યો, બસ હજી પહોંચવાનું કોઈ કામ થયું નથી. એ બીજી વખતમાં જ થશે. આ વાત બરાબર પ્રભુએ પણ વ્યાખ્યાન સારું મોરબીમાં જે વ્યાખ્યાનો કર્યા હતા એની જે સાર રૂપે નોંધ છે, એમાં બહુ સરસ લખ્યું. શ્રવણ એ તો પવનની લહેર જેવું છે. હમણાં આમ પવનની લહેર આવે ને તો સારું લાગે, ઠંડક લાગે, પરંતુ ચાલી જાય. મનન કરશે તો છાપ પડશે. તમે એક દીવી લઈ લો ને, તમે ઘરે જઈને આ પ્રયોગ કરજો, અને ખાસ બીજાને ઇમ્પ્રેસ કરજો આ પ્રયોગ કરાવીને. હું જ કહું છું, એક દીવી લેજો અને કે આ તો અગ્નિ છે, હું અગ્નિમાં હાથ નાખીને બતાવ, અને છતાં દાજીશ નહીં. અને એમ કરીને જેવી પેલી અગ્નિની જ્યોત હોય, તમે આમ જોરથી પાસ કરી દેજો આંગળી, નહીં બલે, ફોલ્લા બી નહીં થાય. કરજો, ઘરે જઈને જોજો. આમ કરીને તમે જલ્દીથી આંગળી પાસ કરી દેજો, કાંઈ નહીં થાય. પછી મારા જેવો ત્યાં આવશે, ઓહ આવી સિદ્ધિ પ્રાપ્ત કરી કે અગ્નિમાં હાથ નાખ્યા પછી પણ તમને ભલે નહીં, તો હવે તમે આમ નહીં કરો, આમ જ રાખો. જેવી એ અગ્નિમાં થોડી સેકન્ડ વધારે આંગળી રહી, દાજવા લાગશે. અને જ્ઞાનીની વાણીમાં તમે આમ પાસ થઈ જાઓ છો, એટલે બહુ પ્રભાવ નથી પડતો. બસ તે ટાઈમ થોડું બહુમાન જાગે છે કે કરવા જેવું વાત છે, એવું એક પેશન લઈને જાઓ, થોડા ટકો એમાં, અને થોડા ટકો પછી જુઓ તમારા મોં ઉપર એ વાણીનો શું પ્રભાવ છે. બહુ વર્ષો પહેલાં, મે બી 2007, 2008, સર્વાર્પિતની શિબિર હતી, ગોવામાં હતી. હા, યુથ શિબિર હતી, અને ગોવા ગયા હતા આપણે. 3 દિવસની શિબિર હતી, અને એમાં સેકન્ડ ડેની રાત્રિએ ભક્તિ હતી. તો મેં આ લોકો, આ જય જીગર, સચિન જીગર સેટરડે આવવાના છે, રાઈટ? હા, અત્યાર સુધી તમે જય જીગરથી ચલાવવું પડશે. સેટરડે સચિન જીગર ઇઝ કમિંગ, અને એ ભક્તિ કરાવશે. ત્યાં સુધી જય જીગર, રાઈટ? હા, કે જય ભાઈ જીગરભાઈ, જય ચાલશે. પછી ગુજરાતમાં જાય ત્યારે તારું જય ભાઈ કરી નાખશું, મહારાષ્ટ્રમાં જય રાખીએ આપણે.
બરાબર. તો આ લોકો જતા અને મેં કીધું કે આપણે ભક્તિ એવી કરવી કે સજાત્મ સ્વરૂપ પરમ ગુરુની ધૂન જ લાંબો ટાઈમ સુધી કરશું, પણ જુદા જુદા રાગમાં. એટલે આ બધા તો શાસ્ત્રીય સંગીતના એ લોકોને એમ લાગે છે બહુ પ્રવીણ છે, અને મને પણ એવું લાગે છે, મને પણ એવું લાગવું જોઈએ એમ. તો તમને યાદ છે મેં કીધું સજાત્મ સ્વરૂપ, મેં કીધું માલકોસથી સ્ટાર્ટ કરજો, અને પછી ધીમે ધીમે તમે ગાજો, ઝીલાવજો, પછી આપણે બધા સાથે લઈશ, અને એવી 5-10 મિનિટ સુધી કરી અને પછી દુર્ગા રાગ લઈ લેજો, પછી ત્રીજું ભૈરવી લેજો. એમ 3-4 રાગમાં પ્રેક્ટિસ કરવાનું એ લોકોને કીધું. એ લોકો મસ્ત પ્રેક્ટિસ કરીને આવ્યા હતા. ક્યાં? મુંબઈમાં પ્રેક્ટિસ કરી અને ગોવા આવ્યા હતા. અને શિબિર ચાલતી હતી અને બીજા દિવસે રાતના બધા આવી મહેફિલ જામેલી, ભક્તિ શરૂ થઈ અને થોડા પદો લીધા પછી સીધું માલકોસમાં ખાલી આંખ જ આમ કરવાની હતી અને માલકોસમાં સજાત્મ સ્વરૂપ. અને ભાઈ એવા તાણમાં આવી ગયા. પછી મેં આમ કીધું એટલે નાવ ચેન્જ, દુર્ગા પર જાઓ. તો દુર્ગા રાગમાં સ્ટાર્ટ કરે ને પાછા માલકોસ પર આવી જાય. દુર્ગા સ્ટાર્ટ કરે અને પાછા માલકોસ પર આવી જાય. કારણ કે થોડો ટાઈમ તમે એક રાગમાં ટક્યા, એનો પ્રભાવ બીજા રાગ વખતે આવી જાય છે. અને એવી જ રીતે જો સત્સંગના પ્રભાવમાં રહ્યા તો સંસારની ક્રિયા કરતા બી પાછા સત્સંગમાં આવી જશે. એટલે પ્રભાવ પાડવા માટે, બહુમાન જગાડવા માટે શ્રવણ ઇઝ ઇનફ, સમજવા માટે શ્રવણ ઇઝ ઇનફ, પણ પ્રભાવ પાડવા માટે કે જેના કારણે વૃત્તિઓ ક્ષમે, મોહ શાંત થાય, એના માટે મનન જોઈએ. તમારે સામેથી કહેવાનું કે હવે ઉદ્ઘોષ નહીં રાખતા, અમારે પચાવવું છે, અમારે મનન કરવું છે. તમારે અનુકૂળ તમે આવજો ને ભક્તિ કરાવજો, પણ તમે નવું બોધ નહીં આપતા, કારણ કે અમારો જૂનો બોધ એ થયો નથી અને અપચો થશે. એટલે કે વારંવાર શ્રવણ મનન. અને હજી તો ત્રીજું છે નિધિ ધ્યાસન. એટલે જે સાંભળ્યું, જે પાકું કર્યું મનન દ્વારા, એની ભાવના થવી. એક્ઝેક્ટલી નિધિ ધ્યાસનમાં શું છે તમે સમજી લો. જે સાંભળ્યું ને જે પાકું કર્યું એની ભાવના, એની જાગૃતિ, ઉદય પ્રસંગે એને એપ્લાય, અને એમ કરતાં કરતાં સ્વરૂપાનુસંધાન. આ 4 ચીજ નિધિ ધ્યાસનમાં આવશે. જે સાંભળ્યું છે, પાકું કર્યું છે, એની ભાવના, એની જાગૃતિ, એનું એપ્લિકેશન, ઉદય પ્રસંગે એનું એપ્લિકેશન, ઘોલન, અને એ ગોલનથી સ્વરૂપાનુસંધાન. 5 ચીજ. શું? ભાવના, જાગૃતિ, ઉદય પ્રસંગે એપ્લિકેશન, ગોલન, તત્વનું ઊંડું ગોલન, અને એનાથી સ્વરૂપાનુસંધાન. આટલું કામ આવશે નિધિ ધ્યાસન. હવે કોર્સ બરાબર સમજાયો તમે? શ્રવણ વાંચન એક, બીજું મનન ફેરવવું, પાકો કરવો, એનો પ્રભાવ મન બુદ્ધિ ઉપર એવો પડે કે વૃત્તિઓ ક્ષય થવા લાગે, એટલો પાકો પ્રભાવ. અને ત્રીજું છે ભાવનાત્મક ભાવના. અને એવી ભાવના જે તમને જાગૃતિ આપે, એવી જાગૃતિ કે ઉદય પ્રસંગે કાં તો આત્મા કાં તો જ્ઞાની યાદ આવે. ક્ષમાપણાની 2 લાઈન મેં કહી દીધી. કાં તો આત્માનું સ્વરૂપનું સ્મરણ અને કાં તો જ્ઞાનીના બોધનું સ્મરણ. પણ આ 2 વિના તમારો કોઈ ભાવ ના હોય. કાં તો અરે સત્સંગમાં આવું જ કીધેલું અને હું જો આવું કરું, એમ જ્ઞાનીના બોધનું શ્રવણ શરૂમાં તો એ જ થશે, અને પછી સ્વરૂપ સ્મૃતિ રહેશે. પહેલા જ્ઞાનીના બોધની સ્મૃતિ, પછી સ્વરૂપની સ્મૃતિ. અને તું બંને ચૂકી ગયો તો આજે રાત્રે ક્ષમાપનામાં આવજે, મેડિટેશનમાં આવજે. ક્ષમાપના કરીશું. હે ભગવાન, હું બહુ ભૂલી ગયો અને મેં તમારા અમૂલ્ય વચનોને લક્ષ્યમાં લીધા. હું આત્માને પણ ભૂલી ગયો ને તમને પણ ભૂલી ગયો. હું તમારા બોધને બી ભૂલી ગયો. એવો મેં દોષ કર્યો. એમ કરીને આગળ વધે. તો નિધિ ધ્યાસન, જો શ્રવણ મનન સુધી હોશિયાર લોકોનું બધું ચાલશે. એનીવન હોશિયાર?
પહેલી સભા છે જેમાં હું ધનવાન બોલું કે હોશિયાર બોલું તો તમને શરમ આવે એવી સભા છે આ. હવે ચાલો, આઈ ચેન્જ માય ક્વેશ્ચન. કોણ પોતાને હોશિયાર માને છે? હવે હાથ ઊંચા કરો. બોલો, આશ્ચર્ય. જે મારા લિસ્ટમાં ઠોઠમાં ઠોઠ છે, મારા લિસ્ટમાં, એ લોકો પોતાને હોશિયાર માને. કેટલા આપણે દૂર છે એ જો, કેટલા દૂર છે. કારણ કે મારા લિસ્ટમાં તું પેલું ડમ્પનું લિસ્ટમાં હું તને મૂકું છું અને તારા લિસ્ટમાં તું પોતાને બહુ હોશિયાર માને છે. અને અહીંયા હું બધી હોશિયારી મોંની સામે લડવા માટે કહું. ડિસિઝનને, ચર્ચાને ચાઉ કરવા માટે નહીં, કટકટ કરવા માટે તારી હોશિયારી નહીં વાપર, તારા મોંને નાશ કરવા માટે વાપર. શ્રવણ મનન સુધી ચાલશે, બુદ્ધિ બલથી ચાલશે, તર્ક બલથી ચાલશે, ધારણા બલથી ચાલશે. બુદ્ધિ બળ તારામાં હોય તને બધી વાત સમજાય, બાજુવાળાને સમજાય નહીં, એ તો ડમ છે, એનો સૌક્ષમ ઓછો છે. એટલે એ કે શું કીધું આ વાત મને સમજાય નહીં, એન્ટીબાયોટિક્સની વાત શું કરી, નહીં સમજાય. એવું કોઈને તો નહીં સમજાય એવું હશે ને. હા, તો પણ બુદ્ધિશાળી જે હોય ને, આ બધા ફર્સ્ટ રો વાળા બધા બુદ્ધિશાળી ગણાય. એ કે અમને તો આમ સમજ પડી ગઈ. સમજ અમને ત્રણેય દ્રષ્ટાંત યાદ છે. પગનું કીધું, એન્ટીબાયોટિક્સનું કીધું ને ડાયજેશનનું કીધું. ત્રણેય ચીજ કીધું. અમારું ધારણા શક્તિ બી એટલી સારી, અમારી ગ્રહણ શક્તિ, ધારણા વેરી ગુડ. શ્રવણ મનન સુધી તમે ફૂલ સ્પીડમાં જશો. શ્રવણ મનન, કારણ કે તમને સમજાય બી છે ને તમને યાદ બી રહે છે, એટલે ફેરવવું બી તમારા માટે ઇઝી બનશે. નિધિ ધ્યાસનમાં નો પ્રવેશ. નિધિ ધ્યાસન નીડ્સ ગુનો, નોટ બુદ્ધિ. જાગૃતિ માટે યાદ શક્તિ નહીં જોઈએ, અંતરની શુદ્ધિ જોઈશે. આ બરાબર સમજી લો કે પહેલા 2 સ્ટેપ સુધી હોશિયાર લોકો આગળ વધશે, કારણ કે સમજાય અને યાદ બી રહે, સમજાય યાદ બી રહે. બુદ્ધિ બલ, ધારણા બલ, અને એથી જાય. સડનલી હી વિલ ફીલ સ્ટક કે હવે નિધિ ધ્યાસન કેમ નથી થતું, ભાવનાત્મક કેમ નથી થતું, જાગૃતિ કેમ નથી, કેમ સોરી વધારે બોલવું પડે છે પણ ટાઈમસર એપ્લાય થતું નથી. કારણ કે તારામાં સદગુણોની ખામી છે. ભાવોની શુદ્ધિ વાલો જ નિધિ ધ્યાસન સુધી પહોંચી શકે. બુદ્ધિ બળથી તું શ્રવણ અને મનન સુધી પહોંચી શકે. આ વાત એકદમ સ્પષ્ટ સમજી લેજો. જ્યારે MA ના સેકન્ડ યરમાં મારે વેદાંત લેવાનું હતું. સો ધીસ ઇઝ 1990 to 1991. 89 I started my MA and first year was 89 to 90 and second year was 90 to 90. So I took Jainism, Buddhism, Vedant and Nyaya. 4 પેપર હતા અને 4 લીધું. સો જ્યારે 32 ઓપ્શન્સ હતા, 32 ઓપ્શન્સ હતા, એમાંથી કોઈ બી 4 ચૂઝ કરવાના. સો આઈ ચોઝ ધીઝ 4. અને એમાં એલિજિબિલિટી માંગી, અને એલિજિબિલિટીમાં એ હતું કે BA ફર્સ્ટ ક્લાસ પાસ હોવા જોઈએ. કારણ કે આઈ હેડ નોટ ટેકન વેદાંત ઇન BA વખતે આઈ હેડ નોટ ટેકન, એટલે BAમાં જો ફર્સ્ટ ક્લાસ મળ્યો હોય તો યુ આર એલિજિબલ ટુ ટેક વેદાંત ઇન યોર MA. હા, પ્રભુ કૃપાથી આપણે ફર્સ્ટ ક્લાસ આવ્યો છો, આઈ વોઝ અલાઉડ ટુ ટેક. પછી વેદાંતની સ્ટડી સ્ટાર્ટ થઈ. ફર્સ્ટ લેક્ચરમાં મને યુનિવર્સિટીનો રૂમ પણ યાદ છે, એ ટીચર બી યાદ છે, પ્રોફેસર બી યાદ છે. ફર્સ્ટમાં કે સ્ટડી ઓફ વેદાંતા નીડ્સ ક્વોલિફિકેશન. વિવેક ચૂડામણીમાં તમે શીખ્યા છો, વિવેક, વૈરાગ્ય, શબ્દમાદિ ષટ સંપત્તિ એન્ડ મુમુક્ષુતા. અને પછી મેં હાથ ઊંચો કર્યો. તે વખતે હું ઇન્ટરેક્ટિવ હતો, હવે ખાલી બોલવાનું રાખું છું. તો તે વખતે મેં તરત હાથ ઊંચો કર્યું કે વેદાંતમાં પ્રવેશ કરવા માટે યુનિવર્સિટીમાં the eligibility was not Vivek Vairagya. But when Vedanta is taught by a guru in a gurukul, not school, gurukul, તો આ ક્વોલિફિકેશન છે. નિધિ ધ્યાસન માટે બુદ્ધિના સર્ટિફિકેટ નહીં લઈ આવજો. તું કેટલો હોશિયાર છે, તું ફેલોશિપમાં હેડ ગર્લ હતી કે હેડ બોય હતો, આઈ ડોન્ટ વોન્ટ ટુ નો. એ શ્રવણ મનન સુધી રાખજો. નિધિ ધ્યાસનમાં તમારા આ સર્ટિફિકેટ કોઈ કામના નહીં. તમારામાં ગુનો પ્રખ્યાત તો તમે કરી શકશો, અને ગુનો પ્રખ્યાત નહીં હોય તો તમે નહીં જ કરી શકો. તમે યાદ શક્તિના આધારે જાગૃતિ નહીં રાખી શકો.
તમારી અંતરંગ શુદ્ધિ જ જોઈશે, ગુણ પ્રાગટ્ય જોઈશે. વૈરાગ્ય, ઉપશમ, અને જેમ સવારના દરેક દિવસ ચાલે, દયા, આજે શાંતિ આવ્યું, એમ એ જે ગુણો છે એ જેમ જેમ ખીલ્યા હશે, નિધિ ધ્યાસન વિલ બી અ પીસ ઓફ કેક. એનો કોઈ કોર્સ નથી. એન્ડ આઈ વોન્ટ ઇવન ગીવ યુ ગાઈડલાઇન્સ ફોર ધેટ. ઇટ શુડ જસ્ટ કમ ફ્રોમ વિધિન એન્ડ હોલ્ડ યુ વિધિન. કોઈ બી એક્ટિવિટી હોય પણ ઇટ હોલ્ડ્સ યુ વિધિન. પણ એ બધું થાય અંતરંગ શુદ્ધિથી. ગુણ પ્રાગટ્ય જોઈશે, અને ગુણ પ્રાગટ્ય માટે તમારે દોષ માટે સભાન રહેવું પડશે અનિવાર્યપણે. તમને ગુણો જોઈએ છે, તમને શમ ગુણ જોઈએ. એકચ્યુઅલી શમ કાલે સ્ટાર્ટ થવાનું છે, પણ શાંતિનું આજે ડાન્સ થઈ ગયો, પણ આમ કાલે થવાનું છે સ્ટાર્ટ શમ ગુણ. તો શમ ગુણ સાચવવામાં, ઉપશમ ગુણ સાચવવામાં વચમાં યુ માઇટ બીકમ ઇમ્પલ્સિવ, રિએક્ટિવ, અને એ દોષ માટે તમારે સભાન રહેવું પડશે. જેવું અંદર કાંઈક કુક થતું હોય, ત્યારથી વાસ આવતી હોય ત્યારથી તમારે ગેસ બંધ કરી દેવાનો. તો તમારો એ દોષ થશે નહીં, અને ધીમે ધીમે એ જ પ્રસંગમાં ગુણની વૃદ્ધિ થશે. સો ગુણની વૃદ્ધિ કરવી હોય તો દોષનું ચેકિંગ તો કર્યા જ કરવું પડશે. તો ગુણ પ્રાગટ્ય માટે, ગુણોના વિકાસ માટે દોષો પ્રત્યે જાગૃત થવાની જરૂર છે. અને એ જ રીતે નિજ અવલોકનમાં એ પદ્ધતિમાં મુમુક્ષુનો પ્રવેશ થાય છે. કારણ કે અવલોકન કર્યા વિના નહીં સમજ પડે. કોઈ તને કહેશે તો તું ડિફેન્ડ જ કરવાનો છે, તું જસ્ટિફાય જ કરવાનો. કોઈ કે બહુ ગુસ્સામાં લાગતા હતા, બિલકુલ નહીં, એ તો સાચી વાત કહેવામાં મને બહુ ફોર્સ જ આવે છે. તો વિતરાગ ભગવાનને તો આટલો ફોર્સ નહોતો આમ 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 ત્રિશુલ બનાવીને કહેવાનું સત્ય. તને આ સત્ય કહેવાનો આટલો બધો ફોર્સ ક્રોધમાંથી આવે છે, સત્યમાંથી નથી આવતું. તારી વાત સાચી છે, પણ આ તારી કહેવાની પદ્ધતિ ક્રોધ છે. એટલે બીજા કેસે તમે માનવાના છો, બીજા કેસે તમે માનવાના છો. તમને કહું કે ઓહો બહુ સ્ટ્રેસમાં દેખાવ, બિલકુલ નહીં. અમારું તો 1 મહિના પહેલાંથી કયા કયા પદો ગાવાના છે, કેટલું ઉપર જવાનું, કેટલું નીચે જવાનું, કેટલું બધું પ્લાન્ડ છે, બધું પ્રિપેર્ડ છે. કોઈ કહેશે તો તમે ડિફેન્ડ જસ્ટિફાય જ કરવાના. પણ તમારું નિજ અવલોકન થતું હોય તો ખબર પડે કે કેમ કનેક્શન, શું આ તે. એટલે નિજ અવલોકનની પદ્ધતિમાં જવું જ પડશે. કારણ કે વિચારમાં વસ્તુ પરોક્ષ છે અને વેદનમાં વસ્તુ પ્રત્યક્ષ છે. I'll give you an example. આત્મામાં સુખ છે એ વિચાર છે. મને મારામાં સુખ લાગે છે, મારી સાથે રહેવામાં સુખ લાગે છે, આ વેદન છે. આત્મામાં સુખ છે એ વિચાર છે, પણ એમાં વસ્તુ પરોક્ષ છે. આત્મામાં સુખ છે, કેટલા સુખી થયા તમે, અને હું મારામાં સુખ વેદું છું, આ વેદન છે. અને આ કઈ રીતે વિચારથી વેદન તરફ જવાય, તો કે પ્રયોગાત્મક અભ્યાસ કરે છે. તો તારી શક્તિ સાંભળવામાં ને લખવામાં વપરાય છે, અને એ રોંગ નથી, કોર્સનો એક ભાગ છે. તારી શક્તિ પ્રયોગો બનાવીને પ્રયોગાત્મક અભ્યાસમાં ક્યાં લાગેલી છે? મને કે 1 મહિનાથી તે કયા કયા પ્રયોગ કર્યા. તો આપણે છે ને કોઈ પ્રયોગ કર્યા વિના જાગૃતિ રાખીએ છીએ. પ્રયોગાત્મક અભ્યાસ ન કરતો હોય, આજનું એક તે સૂત્ર ન બનાવ્યું હોય, આજનું એક મંત્ર ન બનાવ્યું હોય, આજનો એક ગોલ ન રાખ્યો હોય, એની જાગૃતિ ન રાખી હોય, કોઈ તું જાગૃત રહેવાનો નથી. પ્રયોગાત્મક અભ્યાસ તો કે ટાઈમ જ નથી મળતો. આ કરવાનું હતું, પછી પહેલા 3 કલાક પેલું કામ હતું, પછી પેલું 2 કલાક આ કામ હતું, પછી ઓકે ફાઇન, ટાઈમ નથી. ડોન્ટ ટેલ મી કેમ ટાઈમ નથી. તું ઓફિસ જાય છે કે તું સેવા કરે છે, આઈ ડોન્ટ વોન્ટ ટુ હિયર. તે કોર્સ પૂરો કર્યો નથી, તને આત્મજ્ઞાન નહીં થાય. હવે તું શુભ ક્રિયા કે આશ્રમનું એડમિનિસ્ટ્રેશનનું બી નામ મને નહીં આપતો. શું કામ તને ટાઈમ મળ્યો નથી એ મને નથી જાણવું. તે કોર્સ પૂરો કર્યો નથી, તને આત્મજ્ઞાન થવું જ જોઈએ નહીં. કારણ કે શ્રવણ મનન નિધિ ધ્યાસનનો કોર્સ પૂરો થયો નથી. પેલો બૈરા છોકરાનું બાનું આપે જ ને તું આ ડ્રામા ને ડાન્સનું બાનું આપે જ. મને શું ફરક પડે છે? મારામાં તો એટલું આવે છે કે કોર્સ ફિનિશ થયો નથી, અને કોર્સ ફિનિશ થયો નથી એટલે તને આત્મજ્ઞાન ના થવું જોઈએ. જાગૃતિ માટે પ્રયોગાત્મક અભ્યાસની ખેવના હોવી જોઈએ. અને જેમ જેમ પ્રયોગાત્મક અભ્યાસ થાય તો વિષય સુખનું આકર્ષણ ઘટતું જાય.
ઓબ્જેક્ટ સામે હોય ને પ્રવૃત્તિ પણ ચાલતી હોય, પણ વિષય સુખનું જે આકર્ષણ છે એ ઘટતું જાય. અને ઉદય કાલે જે રસ લેવાય છે, મેં કંઈ આયોજન નથી કર્યું, મેં કોઈ મૂવી જોવાનું કે રેસ્ટોરન્ટમાં જવાનું કાંઈ પ્લાનિંગ નથી કર્યું, પણ હવે કુટુંબની ફરજ રૂપે કોઈકે નક્કી કર્યું ને મારે જવાનું થયું. એક્ઝામ્પલ આપું છું, અને તમે ગયા, પણ ઉદય થાય ત્યારે પાછી ચિકાસ આવી જાય. આમ મને કાંઈ ઇન્ટરેસ્ટ નથી, બધા વ્હાઈટમાં કેવા હંસલા બેઠા છે બધા, પણ જો કાલે તમને પાછું કંઈક ગૌલી કરવાનો લાભ મળી ગયો કે ડાન્સનો આવી ગયો, એવા બની ઠનીને આવશો, એવા લિપસ્ટિકા લગાડશો, હવે એવા એવા લગાડ, અરે ગઈકાલે તને કબૂતરી જેવી જોઈ લીધી છે, આજે તું ગમે તેટલું લગાડ ને. ગઈકાલે કેટલી કાળી હતી અમે જોઈ લીધી તને. જેવો ઉદયકાલ આવે છે ને તેવું તમને બધું ટાપટીપ કરવાનું મન થાય છે. અને બાકી આમ સાદગી ને સિમ્પ્લિસિટીના ડોંગ. કોઈ પણ પ્રસંગ હોય, પ્રસંગ અનુરૂપ જે વ્યવહાર કરવાનો હોય તે કરવાનો, પણ અંદરથી ઉદય કાલે જે રસ લેવાઈ જાય છે એ ન થવું, એ આત્મઘાતી ઝેર છે. એટલે ઉદય કાલે તમે આત્મઘાતી ઝેર પી લો અને પછી એમ થાય કે આપણે જ્યાં હતા ત્યાં જ છે, જ્યાં હતા ત્યાં જ. એટલે આ પ્રભુએ ક્રમ બતાવ્યો, શ્રવણ, મનન અને નિધિધ્યાસન.